नमस्कार विद्यार्थी मित्रों, कलरव एज्युकेशन में आपनु हार्दिक स्वागत है। आजना वीडियो में आजना लेक्चर में आजना टॉपिक में आपणे धोरण त्रण विषय आसपास पाठ पांच नी स्वाध्याय पोथी पूरवाना छे, जेनो अभ्यास आपणे अगाउना वीडियो में करी चूक्या छे। पाठ पांच घर एक शाळा, टॉपिक कुटुंब। प्रश्न नंबर एक, शीखवानी सौथी पहली शुरुआत क्यांथी थाय छे? ए पड़ोसमांथी, बी कुटुंबमांथी, सी शाळामांथी, के डी मित्रोमांथी। तो जवाब छे कुटुंबमांथी। बॉक्स में लखीशू बी अने कुटुंबनी नीचे अंडरलाइन करीशू। प्रश्न नंबर बे, घरना सभ्यो ए आपणो कुटुंब छे, साचू के खोटू? साचू। विद्यार्थीओ, घरना सभ्यो ए आपणो कुटुंब छे। प्रश्न नंबर त्रण, घर ने अपनी प्रथम शाळा न कही सकाय, साचू के खोटू? खोटू। घर ने अपनी प्रथम शाळा कही सकाय छे। प्रश्न नंबर चार, आपणे खाली जग्या वधु नजीक होईए छीए? ए कुटुंब थी, बी देश थी, सी पड़ोस थी, के डी विश्व थी। जवाब छे कुटुंब थी। आपणे कुटुंब थी वधु नजीक होईए छीए। बॉक्स में लखो ए अने कुटुंबनी नीचे अंडरलाइन करो। प्रश्न नंबर पांच, तमारा कुटुंब में कोण कोण छे, तेमना नाम अने तेमनो तमारी साथेनो संबंध लखो। विद्यार्थी मित्रों, अहीं नाम अने अहीं संबंध लखवानो छे। तमारा घर में कोण कोण सभ्यो छे तेना नाम लखवाना छे तमारे, अने सामे संबंध लखवानो छे। अहीं तमारा मम्मीनुं नाम, तो सामे संबंधमां माता। अहीं तमारा पितानुं नाम, सामे संबंधमां पिता। तेवी ज रीते तमारा कुटुंबना सभ्योनुं नाम लखवानुं छे। प्रश्न नंबर छ, तमारा कुटुंबना कोईपण बे सभ्यो वच्चेनो संबंध नाम साथे लखो। विद्यार्थी मित्रों, तमारे तमारा कुटुंबना कोईपण बे सभ्योनो संबंध नाम साथे लखवानुं छे। प्रश्न नंबर सात, कुटुंबना सभ्यो तमने लाडथी शुं कहे छे? बाळकोने तेमना मम्मी पप्पा लाडथी क्या क्या नामथी बोलावे छे? तमने लाडमां जे नामथी बोलावता होय तेनुं नाम लखवानुं छे। विद्यार्थीओ, तमने तमारा घरमां लाडथी जे नामथी बोलावता होय तेनुं नाम तमारे लखवानुं छे। पछी सामान्य रीते बाळकोने तेमना मम्मी पप्पा वालो, बबलू, पिंटू, भैलू, जीगो, बको, मोंटू, बंटू वगैरे नामथी बोलावे छे। प्रश्न नंबर आठ, तमे तमारा कुटुंबना सभ्योने केवी रीते बोलावो छो? विद्यार्थी मित्रों, तमे तमारा कुटुंबना सभ्योने केवी रीते बोलावो छो? जेवी रीते बोलावता होय तेवी रीते तमारे लखवानो छे। प्रश्न नंबर नौ, तमारा अने तमारा घरना सभ्यो वच्चे समानता छे? जो हाँ तो तेनी सामे साचानी निशानी करवानी छे, अने जो न होय तो नानी सामे साचानी निशानी करवानी छे। तमारा घरना सभ्यो वच्चे समानता होय तो पेलू कोनी साथे समानता छे? तमारे तमारा घरना सभ्योमां कोनी वच्चे समानता छे ते लखवानुं छे। पछी कई बाबतमां समानता छे ते पण लखवानुं छे। प्रश्न नंबर दस, आपेलो फकरो वाँचो अने तेना आधारे माग्या मुजब जवाब आपो। કૃણાલના ઘરના સભ્યો દુકાનમાં માલ લાવવામાં, અન્ય લોકોના ઘરે પહોંચાડવામાં એકબીજાની મદદ કરે છે। કૃણાલ પણ પોતાનું ગૃહ કાર્ય પૂરું કરીને ક્યારેક દુકાને મદદ કરવા જાય છે। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે ફકરો આપ્યો છે તેના પરથી આપણે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે। પ્રશ્ન પહેલો, કૃણાલની પરિવારને મદદ કરવાની આદત ખરાબ છે, સાચું કે ખોટું? ખોટું। પ્રશ્ન બે, કૃણાલના કુટુંબના સભ્યો એકબીજાને મદદ કરે છે તેનાથી શું થતું હશે? કૃણાલના ઘરના સભ્યોનું કામ ઝડપથી પૂરું થતું હશે। કૃણાલના કુટુંબના સભ્યો એકબીજાને મદદ કરે તો શું થાય? કૃણાલના ઘરના સભ્યોનું કામ ઝડપથી પૂરું થાય।
प्रश्न त्रीजो, शुं तमे क्यारेय तमारा कुटुंबना सभ्योनी मदद करो छो? हा के ना? विद्यार्थीओ शुं तमे क्यारेय तमारा कुटुंबना सभ्योनी मदद करो छो? जो करता हो तो तमारे हा लखवानुं छे। प्रश्न नंबर चार, तमारा घरना एवा क्या कार्यो छे के जे बीजा एक बीजानी मदद थी झड़पथी पूरा थाय छे? विद्यार्थीओ तमारा घरना एवा ते क्या कार्यो छे जे एकबीजानी मदद थी झड़पथी पूरा थाय छे? जे कार्यो होय ते तमारे लखवाना छे। प्रश्न पांच, કૃણાલની જેમ શું તમારું કુટુંબ પણ કોઈ એક કામ એટલે વ્યવસાય સાથે જોડાયેલું છે? જો હા તો ક્યા? વિદ્યાર્થી મિત્રો શું કૃણાલની જેમ પણ તમારું કુટુંબ પણ કોઈ એક પણ એક કામ એટલે એક વ્યવસાય સાથે જોડાયેલું છે? હા, ક્યા કામ સાથે જોડાયેલું છે તે લખવાનું છે। ત્યાર પછી છઠ્ઠો, કૃણાલની જેમ તમે ઘરના ક્યાં ક્યાં કામમાં મદદ કરો છો? હું ઘરની સફાઈમાં, બહારથી કોઈ સામાન લાવવામાં મદદ કરું છું। હું કૃણાલની જેમ ઘરની સફાઈ કરવામાં અને બહારથી કોઈ સામાન લાવવામાં મદદ કરું છું। ત્યાર પછીનો ટોપિક કુટુંબની જરૂરિયાત। પ્રશ્ન નંબર અગિયાર, રાહુલ તેના કાકા પાસેથી સાયકલ ચલાવતા શીખે છે, તમે તમારા કુટુંબ પાસેથી શું શું શીખો છો? વિદ્યાર્થીઓ રાહુલ તેના કાકા પાસેથી સાયકલ ચલાવતા શીખે છે, તમે તમારા કુટુંબ પાસેથી શું શું શીખો છો? તમે જે શીખતા હોય તે તમારે લખવાનું છે। પ્રશ્ન નંબર બાર, શું તમારી પાસેથી અન્ય કોઈ કશું શીખે છે? વિદ્યાર્થીઓ શું તમે કોઈ અન્ય વ્યક્તિને કંઈ પણ શીખવી શકો છો? કોઈ વ્યક્તિ તમારી પાસેથી કંઈ શીખે છે? જો શીખતા હોય તો તે તમારે લખવાનું છે। પ્રશ્ન નંબર તેર, જ્યારે હું ઉદાસ હોઉં ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું। વિદ્યાર્થીઓ તમે ઉદાસ હોય ત્યારે તમે કોની પાસે જાઓ છો? તમે જેની પાસે જતા હોય તે તમારે લખવાનું છે। ત્યાર પછી પ્રશ્ન નંબર ચૌદ, હું મારા બાળપણ વિશે જાણવા ખાલી જગ્યા પાસે જાઉં છું। વિદ્યાર્થીઓ તમે તમારા બાળપણ વિશે જાણવા કોની પાસે જાઓ છો? તમારા દાદા, મમ્મી, પપ્પા જે કોઈ પાસે જતા હોય તે લખવાનું છે। પ્રશ્ન નંબર પંદર, હું વાર્તા સાંભળવા ખાલી જગ્યા પાસે જાઉં છું, તમે વાર્તા સાંભળવા કોની પાસે જાઓ છો? તમારા દાદા પાસે, તમારા દાદી પાસે, જેની પાસે તમે જતા હોય તે લખવાનું છે। પ્રશ્ન નંબર સોળ, જ્યારે મારાથી કોઈ ભૂલ થાય ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું, તમારાથી કોઈ ભૂલ થાય તો તમે કોની પાસે જાઓ છો તે તમારે લખવાનું છે। પ્રશ્ન નંબર સત્તર, મારે ખાનગી વાત કહેવી હોય ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું। વિદ્યાર્થીઓ તમારે જો તમારી કોઈ ખાનગી વાત કોઈને કહેવી હોય તો તમે કોની પાસે જાઓ છો? તમારા મિત્ર પાસે, તમારા દીદી પાસે, તમારા ભાઈ પાસે, તમે જેની પાસે જતા હોય તે તમારે લખવાનું છે। પ્રશ્ન નંબર અઢાર, નીચેની આદતો સારી આદતો કહેવાય કે ખરાબ તે લખો। પહેલું, અમુ નાના ભાઈને રમકડા રમવા આપતી નથી। વિદ્યાર્થીઓ તો આ બાબત ખરાબ કહેવાય તો તેની સામે લખો ખરાબ આદત। બીજું, શીલા મોટાને માન આપે છે તો આ આદત સારી આદત છે તો સામે લખવાનું છે સારી આદત। ત્રીજું, રાહુલ ઘરના સભ્યોને તેમના કાર્યમાં મદદ કરે છે તો આ બાબત પણ સારી છે તો તેની સામે લખો સારી આદત। ચોથું, હિના મોટા ભાઈને ગમે તેમ બોલાવે છે તો આ બાબત પણ ખરાબ છે તો તેની સામે લખો ખરાબ આદત। પાંચમું, પ્રિયા રોજ મમ્મીને સ્કૂલ બેગ તૈયાર કરવા કહે છે, આ બાબત ખરાબ છે તો સામે લખો ખરાબ આદત। છઠ્ઠું, મોનીશ તેની દાદી પાસેથી રોજ કંઈક નવું શીખે છે તો આ આદત સારી છે તો સામે લખવાનું છે સારી આદત। સાતમું છે, પ્રીત તેના મિત્રની સાયકલ તેને પૂછ્યા વગર જ લઈ લે છે, આ આદત ખરાબ કહેવાય તો સામે લખવાનું છે ખરાબ આદત। પ્રશ્ન નંબર ઓગણીસ,
राजना कुटुंबनो नियम छे के सवारे नाहीने सौ पहला प्रार्थना करवी। राजनी मासीनी दीकरी प्रार्थना कर्या वगर ज नास्तो करवा बेसी गई। राजना दादी आ जोईने नाराज थया। फकरा परथी नीचेना प्रश्नोना जवाब आपो। विद्यार्थीओ अहीं आपणने जे फकरो आप्यो छे तेना परथी आपणे केटला प्रश्नना जवाब आपवाना छे। प्रश्न पहेलो, राजना कुटुंबनी जेम दरेकना कुटुंबना केटलाक नियमो होय छे, साचું કે ખોટું? સાચું। વિદ્યાર્થીઓ જેમ રાજના કુટુંબમાં નિયમ હતો કે સવારે નાહીને સૌ પ્રથમ પ્રાર્થના કરવી, તેવી જ રીતે દરેકના કુટુંબમાં કંઈક નિયમ હોય છે। પ્રશ્ન બીજો, રાજના કુટુંબનો આ નિયમ એ સારી બાબત છે કે ખરાબ? રાજના કુટુંબનો આ નિયમ સારી બાબત છે। પ્રશ્ન ત્રીજો, તમારા ઘરમાં પણ કોઈ આવા નિયમ છે? જો હા તો એક કે બે નિયમ લખો। વિદ્યાર્થી મિત્રો, તમારા ઘરમાં કોઈ આવા નિયમ છે? જો હોય તો તમારે લખવાનું છે હા અમારા ઘરમાં આવા નિયમ છે, અને એક નિયમ અથવા તો બે નિયમ લખવાના છે। પ્રશ્ન નંબર ચાર, રાજના દાદી કેમ નારાજ થયા? રાજની માસીની દીકરીએ રાજના ઘરનો નિયમ તોડ્યો હતો તેથી રાજના દાદી નારાજ થયા। રાજના ઘરનો નિયમ હતો કે સવારે નાહીને સૌ પહેલાં પ્રાર્થના કરવાની, પરંતુ રાજની માસીની દીકરી પ્રાર્થના કર્યા વગર જ નાસ્તો કરવા બેસી ગઈ તેથી રાજના દાદી નારાજ થયા। પ્રશ્ન નંબર પાંચ, શું તમે રાજની બહેનની જેમ કુટુંબના કોઈ નિયમ તોડો છો? વિદ્યાર્થીઓ, શું તમે પણ કોઈ રાજની બહેનની જેમ રાજની બહેને કુટુંબનો નિયમ તોડ્યો હતો કે સૌ પ્રથમ નાહીને પ્રાર્થના કરવી, પરંતુ રાજના માસીની દીકરી નાસ્તો કરવા બેસી ગઈ અને એ નિયમ તોડ્યો, તેમ શું તમે પણ કોઈ નિયમ તોડો છો? જો તમે તોડતા હોય તો લખવાનું હા અમે નિયમ તોડીએ છીએ, પરંતુ તમે કોઈ નિયમ ન તોડતા હોય તો લખવાનું છે ના અમે કોઈ જ નિયમ તોડતા નથી। પ્રશ્ન નંબર 20, કુટુંબમાં નિયમો શા માટે બનાવવામાં આવે છે? કુટુંબના બનાવેલા નિયમો આપણને સારી રીતભાત શીખવે છે। આ નિયમો દ્વારા આપણે મોટાઓને આદર, નાનાને પ્રેમ કરતા શીખીએ છીએ। આ નિયમો ઘરમાં સ્વચ્છતા જાળવવામાં અને અન્યને મદદ કરવામાં પણ ઉપયોગી છે। આ નિયમોથી આપણામાં સારી ટેવો વિકસે છે। કુટુંબના બનાવેલા નિયમો આપણને સારી રીતભાત શીખવે છે। કુટુંબના બનાવેલા નિયમો દ્વારા આપણે મોટાઓને આદર આપીએ છીએ, જ્યારે આપણાથી નાના હોય તેને આપણે પ્રેમ કરતા શીખીએ છીએ। પછી કુટુંબના બનાવેલા નિયમો ઘરમાં સ્વચ્છતા રાખવામાં અને અન્યને બીજા કોઈને મદદ કરવામાં પણ ઉપયોગી છે। આ નિયમોથી આપણામાં સારી ટેવો વિકસે છે। પ્રશ્ન નંબર 21, તમે ખુશ હોય ત્યારે શું કરો છો? વિદ્યાર્થીઓ, તમે ખુશ હોય ત્યારે તમે શું કરો છો તે તમારે લખવાનું છે। પ્રશ્ન નંબર 22, તમારા ઘરના સભ્યો ખુશ હોય ત્યારે શું કરે છે? તમારા ઘરના સભ્યો જ્યારે ખુશ હોય ત્યારે તમારા ઘરના સભ્યો શું કરે છે તે તમારે લખવાનું છે। પ્રશ્ન નંબર 23, ખુશ થનાર વ્યક્તિ હસવા ઉપરાંત બીજું શું શું કરી શકે? ખુશ થનાર વ્યક્તિ હસવા ઉપરાંત ગીતો ગાય, ગીતો સાંભળે, ડાન્સ કરે, ચિત્ર દોરે, સાયકલ ચલાવે, બહાર મિત્રો સાથે ફરવા જાય, મનપસંદ ભોજન બનાવે વગેરે તેની મનપસંદ ક્રિયાઓ કરી શકે છે। ખુશ થનાર વ્યક્તિ હસવા ઉપરાંત એટલે હસવા સિવાય બીજું તો શું શું કરે? તો હસવા ઉપરાંત ગીતો ગાઈ શકે, ગીતો સાંભળે, ડાન્સ કરે, ચિત્ર દોરે। ખુશ થનાર વ્યક્તિ સાયકલ ચલાવે, બહાર મિત્રો સાથે ફરવા જાય, મનપસંદ ભોજન બનાવે અને આવી જ રીતે તેની મનપસંદ ક્રિયાઓ કરતા હોય છે। પ્રશ્ન નંબર 24, આપણે ઘરના વડીલોને માન આપવું જોઈએ, સાચું કે ખોટું? સાચું, આપણે આપણા ઘરના વડીલોને માન આપવું જોઈએ। પ્રશ્ન નંબર 25, કુટુંબ શા માટે જરૂરી છે? કુટુંબ ન હોય તો શું થાય?
कुटुंब आपणने सारी रीतभात शीखवे छे, संस्कार आपे छे। कुटुंब पासेथी आपणने सारी टेवो, शिस्तता, केळवणी मळे छे। कुटुंब आपणने प्रेम, हूँफ आपे छे। कुटुंब आपणने सुरक्षा पूरी पाड़े छे। कुटुंब पासेथी आपणने योग्य मार्गदर्शन मळे छे। जो कुटुंब न होय तो उपरोक्त बाबतोथी वंचित रहीए छीए। कुटुंब आपणने सारी रीतभात शीखवे छे। त्यार पछी कुटुंब होय तो कुटुंब आपणने सारा संस्कार आपे छे। कुटुंब पासेथी आपणने सारी टेवो, शिस्तता अने केळवणी मळे छे। कुटुंब आपणने प्रेम अने હૂંફ આપે છે। આપણા કુટુંબના સભ્યો, આપણા દાદા દાદી, મમ્મી પપ્પા, કુટુંબના સભ્યો આપણને પ્રેમ આપે છે અને હૂંફ આપે છે। કુટુંબ આપણને સુરક્ષા પૂરી પાડે છે, આપણું ખૂબ જ ધ્યાન રાખે છે। કુટુંબ પાસેથી આપણને યોગ્ય માર્ગદર્શન મળે છે, સાચી સલાહ મળે છે। જો કુટુંબ ન હોય તો ઉપરોક્ત બાબતોથી વંચિત રહીએ છીએ। ઉપરોક્ત બાબતો એટલે સારી રીતભાત શીખવી, સંસ્કાર મળવા, કુટુંબ પાસેથી આપણને સારી ટેવો, શિસ્તતા, કેળવણી મળવી, કુટુંબ પાસેથી આપણને પ્રેમ અને હૂંફ મળવી, કુટુંબ પાસેથી આપણને સુરક્ષા પૂરી પાડે છે તે સુરક્ષા મેળવવી અને યોગ્ય માર્ગદર્શન મેળવવું વગેરે જેવી બાબતોથી આપણે વંચિત રહીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો, તમારે અમારા વિડીયોમાં ખૂબ જ મજા પડી હશે। અમારો વિડીયો સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર। હવે પછીનું ચેપ્ટર આપણે આગળના વિડીયોમાં જોઈશું।